મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે તેના પર એક નજર. ગણેશ મહોત્સવનો આજે પાંચમો દિવસ છે. ભક્તો કરી રહ્યા છે વિસર્જનની તૈયારી, એટલે કે ગણેશ મહોત્સવની જે દિવસથી તૈયારીઓ થઈ છે, અલગ અલગ જગ્યાએ પંડાલો સોસાયટીના રહીશો પણ વિસર્જનને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. કેટલાક લોકો એક દિવસ માટે, દોઢ દિવસ માટે, બે ત્રણ પાંચ અને દસ દિવસ માટે ગણેશજીની સ્થાપના પોતાના ઘરમાં કરતા હોય છે અને વિસર્જન પણ કરતા હોય છે. જ્યારે આજે પાંચમો દિવસ છે અને પાંચમા દિવસે લોકોએ વિસર્જનની તૈયારી કરી છે, એટલે કે ગણેશજીની સ્થાપના જે લોકોએ પાંચ દિવસ માટે પોતાના ઘરમાં કરી હશે તે લોકો આજે ગણેશજીનું વિસર્જન કરશે. તો અલગ અલગ જગ્યાઓ પર, અલગ અલગ વિસ્તારોમાં ગણેશજીની પ્રતિમાઓ જોવા મળી રહી છે અને અલગ અલગ થીમ પર તે લોકોએ આ પ્રતિમાઓ બનાવી છે. કેટલીક જગ્યાએ ઇકો ફ્રેન્ડલી ગણેશજી જોવા મળી રહ્યા છે, તો કેટલીક જગ્યાએ પોતાની જાતે બનાવેલા ગણેશજીનું પણ પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે. ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ દસ દિવસ તેઓ ગણેશજીની પૂજા અર્ચના કરશે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા દિવ્યા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. દિવ્યા, આજે ગણેશ ઉત્સવનો પાંચમો દિવસ છે, આજે કેવા પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે? કારણ કે કેટલાક લોકો એક, પાંચ અને દસ દિવસ માટે ગણપતિ પોતાના ઘરમાં સ્થાપિત કરતા હોય છે, આજે વિસર્જન પણ થઈ શકે છે. જે દીક્ષિત, ખાસ કરીને બતાવવા માંગીશ કે અત્યારે બોપલ વિસ્તારમાં અમે ઉભા છીએ અને એટલું જ નહીં કે ગણેશ પંડાલોમાં તો ધૂમધામપૂર્વક બાપાના દર્શન માટે દર્શનાર્થીઓ આવતા હોય છે, મોટી સંખ્યામાં લોકોની ભીડ જોવા મળતી હોય છે, પરંતુ સ્થાનિકો જે સોસાયટીઝ છે, જે ફ્લેટ્સ છે, તેમાં પણ ધૂમધામપૂર્વક બાપાની સ્થાપના કરવામાં આવતી હોય છે. સાથે જે કહી શકાય કે બોપલ વિસ્તારમાં સૌથી મોટી, વર્લ્ડની જે કહી શકાય, ગુજરાતની સૌથી મોટી ઇકો ફ્રેન્ડલી ગણેશાની સ્થાપના કરવામાં આવી છે. ધામધૂમપૂર્વક આજે બાપાના પાંચમો દિવસ છે અને ધામધૂમપૂર્વક આજે સ્થાનિકો દ્વારા જે વિસર્જન કરવામાં આવવાનું છે. ખાસ કરીને આપ જોઈ શકો છો જે રીતે કે અલગ અલગ પંડાલોમાં જે સજાવટ કરવામાં આવતી હોય છે, તે જ પ્રકારે દરેક સોસાયટીમાં પણ બાપાના દર્શન માટે લોકો આવતા હોય છે. અન્ય કેટલાક સ્થાનિકો છે તેમની પાસે આપણે ચર્ચા કરીશું કે ખાસ કરીને આજે ગણેશ વિસર્જન છે, કેવા પ્રકારની તૈયારીઓ છે અને કેટલી ઉત્સુકતા છે. ગણપતિ બપ્પા મોરિયા, આજ જો ગણેશ ઉત્સવ કી તૈયારી હો રહી, હમ પાંચ દિન સે વૈસે તો તૈયારીઓ મેં લગા હૈ, પર આજ બપ્પા કે સાથ હમારા અંતિમ દિવસ હૈ, તો આજ હમને પૂરે ઇસ્કોન કે લિયે એક જૈસી ટી શર્ટ બનાઈ હૈ ઓર દોપહર ઢાઈ બજે હમ લોગ યહાં પે છપ્પન ભોગ રખને વાલે હૈ. ઉસકે બાદ મેં બપ્પા કી મહા આરતી હોગી 108 પૂજા કી થાલિયો સે, ઉસકે બાદ મેં હમ લોગ એક જૈસી ટી શર્ટ પહેન કે પૂરે હમારે ઇસ કમ્યુનિટી યે પૂરે યહાં પર હમ લોગ ફેરી લગાયેંગે ઓર આંચડા ગામ મેં બપ્પા કે વિસર્જન કે હમ લોગ સબ એક સાથ જાયેંગે. હવે બપ્પાના વિસર્જનના ગણતરીના કલાકો બાકી છે, એક તરફ દુઃખની લાગણી પણ કહી શકાય, સાથે જે ધામધૂમ પૂર્વક બાપાની જે વિદાય કરવાના છો, શું કહેશો? છેલ્લા પાંચ દિવસથી અહીંયા ખૂબ જ ધામધૂમથી ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે અને સમજો એક ગણપતિ બાપા સાથે બધાને એક એટેચમેન્ટ થઈ ગયું છે અને જ્યારે એક આ સ્વરૂપને આજે અહીંથી આપણે વિદાય કરીશું એની બધાને લાગણી સાથે એક દુઃખનો પણ માહોલ છે અને બધા ખૂબ આનંદથી અને ખૂબ જ એક સારા ઉત્સવ સાથે અમે આજે વિસર્જન માટે બધા તૈયાર છીએ અને બપોરે 2:30 વાગે અમે લોકો બધા સાથે મળીને ગણપતિ દાદાજીનું વિસર્જન કરીશું. ખાસ કરીને બાપાના વિસર્જનને લઈને કેટલા એક્સાઇટેડ છો અને જે ઇકો ફ્રેન્ડલી જે ગણેશા છે, શું કહેશો? અમારા ખૂબ જ સૌભાગ્યની વાત છે કે અમારા સોસાયટીમાં ઇવન એવું કહેવાય કે અમદાવાદના આખા સૌથી મોટા ઇકો ફ્રેન્ડલી ગણપતિ અહીંયા છે અને સૌથી સારી વાત એ છે કે આ જમણી સુંડે છે અને એના હિસાબે કાલે અમે લોકોએ સત્યનારાયણની કથા કરાઈ કે આ ઇસ્કોન પ્લેટિનમના રહેવાસીને બધો એનો લાભ મળે, સુખ શાંતિથી બધા રહે. કારણ કે એવું કહેવામાં આવે છે કે જ્યારે ગણપતિની સુંડ સીધી હોય ત્યારે થોડુંક એમનો રોષ વધારે હોય, તો એ શાંત કરવા અમે લોકો એ બી કર્યું અને આજે જયારે છેલ્લો દિવસ છે એટલે મેં જોયું ઘણાની આંખોમાં આજે બી આંસુ પસરી જતા હતા. એટલે આજે 4 વાગ્યાનો દિવસ જે ટાઈમ હશે એ જોવા લાયક હશે, તો મારે વિનંતી છે તમને કે તમે 4 વાગે જરૂરથી હાજર રહેજો. ખાસ કરીને જે દ્રશ્ય જો બતાવવા માંગીશ દીક્ષિતા કે અત્યારે આપ જોઈ શકો છો જે બોપલ વિસ્તારમાં જે બાપાના હવે વિસર્જનની જે તૈયારીઓ ચાલી રહી છે, 108 દીવાની જે તૈયારીઓ છે તે પણ અત્યારે અહીંયા કરવામાં આવી રહી છે. કેટલાક સ્થાનિકો દ્વારા ખુશીનો માહોલ છે, તો બાપાની વિદાયને લઈને દુઃખનો પણ માહોલ છે. અન્ય કેટલાક જે તૈયારીઓ કરી રહ્યા છે તેમને પૂછવા માંગીશું, બાપાની જે વિદાયની તૈયારીઓ બાપા કે જો વિદાય કી તૈયારી આપ કર રહે હૈ, ક્યા કહોગે? જી, હમ જોરો શોરો સે કર રહે હૈ તૈયારીયાં ઓર મજા ભી આ રહા હૈ, થોડા દુખ ભી હો રહા હૈ કે આજ વો ચલે જાયેંગે, બટ વી આર હેપી. પોલ્યુશન કે લિયે જો ઇકો ફ્રેન્ડલી ગણેશા કી સ્થાપના કી હૈ, ક્યા કહોગે?
This is a very good concept. ये बहुत अच्छा आइडिया है अने आ आइडिया बधी सोसायटी में आपणे एडॉप्ट करवो जोईए, कारण के इको फ्रेंडली छे एटले आपणा वातावरणने पण नुकसान ना थाय अने बधाने हमेशा सारू अने स्वच्छ वातावरण हवा मळी रहे, ए बहुत सारो प्रयत्न छे। इको फ्रेंडली गणेशानुं खूब महत्व रहेलू छे, अन्य केटलाक स्थानिको छे तेमने पूछवा मांगीश। बाप्पा की आज विदाय है, क्या कहो? बहुत दुख भी हो रहा है, लेकिन ये उम्मीद है कि अगले साल बापा फिर से आएंगे। एंड इस्कॉन ने, बापा ने कुछ नहीं किया लेकिन हम लोग को एक परिवार बना दिया। सो बस यही है कि बापा जहां आते हैं वहां पे खुश, समृद्धि, शांति सब आते हैं। सो जी बहुत, एंड सबसे ज्यादा आज इस समय तो बच्चे नहीं है, लेकिन आप शाम को आएंगे तो पापा ने सारे बच्चों को सोसाइटी के एक साथ जुट किया और बहुत हर्ष उल्लास से हमने कहवा कि शहरी जनों की लाइफ बहुत तेज भागदौड़ वाली रहती हो त्यारे आज प्रकारे बोपल विस्तार में धूमधाम पूर्वक उजवणी करवामां आवे छे। स्थानिकों की आटली मोटी भीड़ में उजवणी करवामां आवती होय छे, कौमी एकता पण कही शकाय। इस्कॉन प्लेटिनियम अमारुं मिनी भारत छे, जे विविध प्रांतना लोको आवीने वस्या छे, राजस्थान, पंजाब, हरियाणा, महाराष्ट्र, बराबर छे। લોકો અહીંયા ખૂબ ધૂમધામથી એકબીજાને હળીમળીને રહે છે ને રોજના રોજ 700 થી 800 માણસો અહીંયા રોજ ડિનર લે છે, પ્રસાદ બાપ્પાનો આરોગ્ય છે। ગણપતિ બાપ્પા મોરિયા। જે રીતે હવે એક પછી એક મોંઘવારી જે વધી રહી છે, તમામે તમામ જે મોંઘવારી વધી રહી છે, બાપાને છેલ્લે છેલ્લે જતા જતા આજે કઈ વિશ કરવા માંગશો? हम लोग सबसे पहले तो पापा को ये बोलना चाहते हैं कि जो पेट्रोल और डीजल के दाम बढ़ रहे हैं उन पे थोड़ा सा अंकुश लगा के जाएं। और हम लोग ये जो गणपति बापा का जो मेन फेस्टिवल स्टार्ट हुआ था, इनको लोकमान्य तिलक जी ने अंग्रेजों के खिलाफ लोगों को यूनाइट करने के लिए किया था। तो जो गणपति बापा आते हैं तो हमारे को सीख लेनी चाहिए, हमको आपस में यूनाइट रहना चाहिए, हम लोगों को एक दूसरे के साथ सद्भाव बना के रखना चाहिए, हर चीज दुख सुख में एक दूसरे का साथ देना चाहिए। और अंग्रेज तो चले गए लेकिन कुछ कुरीतियां हमारे यहाँ पे छोड़ के गए हैं, हमको उन कुरीतियों को साफ करना चाहिए, एक साथ रहना चाहिए। और महंगाई जो है वो हम लोगों के कारण ही है, कुछ लोग स्टॉकिस्ट हैं, कुछ लोग चीजों को फेर बदल करते हैं। ये गणपति बापा सबको देख रहे हैं, तो आप लोग ये मत सोचिए कि कोई ये ना महंगाई को आर्टिफिशियल बढ़ा रहा है या कुछ कर रहा है, तो बापा की नजर आप पे नहीं है, आप इससे बचे। आप गणपति बापा आपको देख रहे हैं और महंगाई कंट्रोल करें। बापा ना आ वक्त विसर्जन वक्त गृहिणी तथा स्थानिको द्वारा जो मोंघवारी है ओछी करार्थना कर बोपल विस्तार में इको फ्रेंडली गणेशा स्थापना है, आज पांचमा दिवसे धामधूम पूर्वक बापा ने विसर्जन की तैयारी चाली रही है। जी दीक्षित जी, बिल्कुल आभार दिव्या समग्र विगत बदल।